विद्यार्थी मित्रों, हवे आपणे आगळना लेक्चरमां जोईए छीए हेलो अल्केन हेलो एरिनी अंदर। हवे आपणे हेलो अल्केन हेलो एरिनी प्रक्रियाओ जोईए छीए। अत्यार सुधीना आपणे लेक्चरनी अंदर हेलो अल्केननी बनावट जोई, गया वीडियोनी अंदर छेल्ले आपणे स्वार्ट्स अने फिंकरस्टेन प्रक्रिया जोई। आगळ हेलो अल्केननी बनावटनी अंदर आल्कोहोलमांथी बनाव्युं छे, आल्किनमांथी बनाव्युं छे, आल्केनमांथी हेलो अल्केननी बनावट करी छे। हवे आपणे आगळ जोईए के हेलो आल्केननी रासायनिक प्रक्रिया हेलो अल्केननी रासायनिक प्रक्रिया तो सिलेबस प्रमाणे हेलो अल्केन त्रण प्रकारनी प्रक्रियाओ बतावे छे। एनी अंदर पहेलू जोईए छे आपणे कि केंद्र अनुरागी विस्थापन प्रक्रिया, केंद्र अनुरागी विस्थापन प्रक्रिया। हवे सौ प्रथम विस्थापन प्रक्रियानो मतलब शुं थाय, तो कि विस्थापन एटले एक प्रक्रियक बारथी उमेराशे तो बीजो प्रक्रियक दूर थाय। तो हेलो अल्केन विस्थापन प्रक्रिया आपे छे। और पहेलो ज क्वेश्चन के हेलो अल्केन जो विस्थापन प्रक्रिया आपतो होय तो केंद्र अनुरागी प्रक्रिया केम आपे छे, तो ध्यान राखजो। सौप्रथम केंद्र अनुरागी प्रक्रिया एटले के RX अल्काइल हेलाइड नी अंदर हेलोजन ऊपर आंशिक ऋण विजभार होय, ज्यारे कार्बन ऊपर आंशिक धन विजभार हशे, कारण के हेलोजन नी विद्युत ऋणता वधारे छे तो बंधमाना इलेक्ट्रॉन हेलोजन प्रत्ये वधु आकर्षित हो। बंधमाना इलेक्ट्रॉन हेलोजन प्रत्ये वधु आकर्षित हशे तो कोई पण एटले के आ बंध निर्बल हशे, कारण के एक्स नी विद्युत ऋणता वधु होवाने कारणे बंधमाना इलेक्ट्रॉन एक्स प्रत्ये आकर्षित हशे। हवे बारथी कोक प्रक्रियक उमेरीए, दाखला तरीके केंद्र अनुरागी प्रक्रिया कि जेना ऊपर ऋण विजभार होय एटले आपणे शुं कहीए छीए, न्यूक्लियोफाइल। હવે ન્યુક્લિયોફાઇલ ઋણ વીજભાર હોવાને કારણે ધન વીજભાર પ્રક્રિયક ઉપર પ્રક્રિયા કરશે તો આને ઇલેક્ટ્રોનની ઘનતા વધી જવાને કારણે આ બંધમાં ઇલેક્ટ્રોન કોણ આપી દેશે, હેલોજનને। તો આર જોડે બારથી કોક પ્રક્રિયક ઉમેરાશે, NU અને X દૂર થશે। તો વિસ્થાપન કેમ કહેવામાં આવે, તો કે એક્સ નું વિસ્થાપન ન્યુક્લિયોફાઇલ દ્વારા થાય છે। न्यूक्लियोफाइल एक एटले के केंद्र अनुरागी प्रक्रियक उमेरावाथी केंद्र अनुरागी प्रक्रियक दूर थाय छे, एटला माटे आ प्रकारनी प्रक्रियाने शुं कहीए छीए आपणे, केंद्र अनुरागी विस्थापन प्रक्रिया। हवे जोईए आपणे के केंद्र अनुरागी प्रक्रियक तरीके कोण कोण होय शके। सौप्रथम आपणे आगळना एक वीडियोनी अंदर समझावेलुं छे के केंद्र अनुरागी प्रक्रियक कोने कहेवाय, लेक्चरनी अंदर एक छे लेक्चर કે જેમાં કેન્દ્ર અનુરાગી અને ઇલેક્ટ્રોન અનુરાગી વિશે સમજાવ્યું છે, તેની અંદર જોઈ લેશો તો ખ્યાલ આવશે કે ઋણ વીજભારિત પ્રક્રિયક હોય છે અથવા તો તેના ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે। તો આપણે કેટલાક પ્રક્રિયકો જોઈ લઈએ। તો હવે પ્રક્રિયક તરીકે કોણ કોણ આપશે તમને, ચલો ફર્સ્ટ વન પ્રક્રિયક તરીકે કોણ આપી શકશે તમને, NaOH આપશે। તો NaOH માંથી શું મળશે આપણને, OH-. બીજું શું આપી શકશે તમને, KOH। તો KOH માંથી કેન્દ્ર અનુરાગી તરીકે કોણ આવશે, OH-. ત્રીજું આપી શકે તમને NaOR સોડિયમ આલ્કોક્સાઇડ। તો NaOR માંથી Na+ OR-, તો O ઉપર ઋણ વીજભાર હોય। ત્યારબાદ જોઈએ આપણે NaI માંથી શું મળશે આપણને, I-, કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક થઈ જશે। ત્યારબાદ જોઈએ તો કે NH3 માંથી NH2- અને H+ મળશે, તો કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક તરીકે કોણ કામ કરશે, NH2-. ત્યારબાદ જોઈએ આપણે H2O માંથી કોણ મળશે આપણને, OH- અને H+, બરાબર છે।
ત્યારબાદ જોઈએ આપણે તો કે કે પ્રાથમિક અમાઈન RNH2 માંથી શું મળશે આપણને RNH માઈનસ પ્લસ H પ્લસ બરાબર છે આવા જુદા જુદા પ્રક્રિયા કો હોય છે ચલો ત્યારબાદ બીજા પ્રક્રિયાની વાત કરીએ આ કયો અમાઈન છે પ્રાથમિક અમાઈન છે આપણને RN RH પણ આપી શકે દ્વિતીયક અમાઈન આમાંથી હાઇડ્રોજન નું વિસ્થાપન થાય કારણ કે નાઇટ્રોજન ની વિદ્યુત ઋણતા વધારશે તો ઇલેક્ટ્રોન લઈ લેશે તો R N માઈનસ R પ્લસ H પ્લસ મળશે તો આપણે કેન્દ્રોરાગી પ્રક્રિયા કોણ થઈ જશે દ્વિતીયક અમાઈન ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ખાસ ધ્યાન રાખજો JEE માં પણ પૂછાઈ ગયું છે આ હવે તો કે ઇમ્પોર્ટન્ટ કોનું છે તો ધ્યાન રાખજો KCl KCl માં શું મળશે મને K પ્લસ અને Cl માઇનસ K પ્લસ અને Cl માઇનસ ક્લિયર હવે સમજો આ Cl માઇનસ ની અંદર ઋણ વીજભાર કાર્બન ઉપર હોય છે ઋણ વીજભાર કોના ઉપર હોય છે કાર્બન ઉપર હોય છે કારણ કે KCl ની અંદર K પ્લસ Cl માઇનસ જોવા મળશે આપણને પણ આની અંદર જોશો તમે તો કે KCl ની જગ્યાએ AgCl લેવામાં આવે KCl ની જગ્યાએ જો AgCl લેવામાં આવે તો Ag પ્લસ પ્લસ N ટ્રિપલ બોન્ડ C અહીં આગળ માઇનસ ચાર જોવા મળશે તમને કઈ જગ્યાએ માઇનસ ચાર જોવા મળશે તમને આઇસોસાયનાઇડ ઉપર એટલે કે જો KCl જોડાય તો સાયનાઇડ કનેક્ટ થશે અને AgCl જો પ્રક્રિયક તરીકે આવશે તો આઇસોસાયનાઇડ જોવા મળશે આઇસોસાયનાઇડ તો આ ખાસ ધ્યાન રાખવાનું કે જો સંયોજનની અંદર KCl ઉમેરેલો હોય તો CN કનેક્ટ થશે કાર્બન જોડે અને AgCl હોય તો 9C એટલે કે અહીંયાથી શું કનેક્ટ થશે CN અને અહીંયાથી શું કનેક્ટ થશે NC આઇસોસાયનાઇડ બરાબર છે તો આ ખાસ ધ્યાન રાખજો ત્યારબાદ જોઈએ આપણે તો કે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ રિડક્શન કરતા પ્રક્રિયા છે આપણે આ આલ્કોહોલ ફિનોલ ઇથર ચેપ્ટરની અંદર જોઈશું આલ્ડિહાઇડ કિટોનમાં પણ જોઈશું તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડમાં આપણને શું મળશે H માઇનસ મળશે બરાબર છે ઓકે અને કોઈ પણ પ્રક્રિયા જો તો R જોડે મેટલ જોડેલી હોય આલ્કાઇલ જોડે કોઈ ધાતુ જોડેલો હોય તો R માઇનસ અને N પ્લસ જોવા મળે દાખલા તરીકે CH3Li તો R જોડે લિથિયમ છે તો આપણને કેન્દ્રોરાગી પ્રક્રિયક તરીકે કોણ મળશે CH3 માઇનસ અને Li પ્લસ તો કોણ જોડાશે CH3 જોડાશે તો આ જુદા જુદા કેન્દ્રોરાગી પ્રક્રિયકો છે કેમ કેન્દ્રોરાગી તરીકે વર્તશે કેમ ઇલેક્ટ્રોનનું દાન કરશે એ આપણે જૂના એક લેક્ચર વિડીયોની અંદર જોયેલું છે બરાબર છે અને મારા YouTube ચેનલની અંદર જ કેન્દ્રોરાગી તેમજ ઇલેક્ટ્રોનરાગી પ્રક્રિયકો વિશે સમજાવેલું છે તો ખાસ ધ્યાન રાખો કે આપણને હેલો આલ્કેનની સાથે કયો પ્રક્રિયક આપશે અને એ પ્રક્રિયકમાંથી ઋણ વીજભાર કોણ મળશે મને એની માહિતી આપણને ખબર હોવી જોઈએ બરાબર છે ચલો નેક્સ્ટ જોઈએ આપણે હવે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા ને શું કહીશું આપણે ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન કહેવામાં આવે છે ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન કહેવામાં આવે છે ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન SN વડે દર્શાવવામાં આવે છે આ SN બે પ્રકારે જોવા મળે છે આપણા સિલેબસ પ્રમાણે SN બે પ્રકારે છે ખરેખર નીટ JEE ની રીતે જોઈશું આપણે ફરી વિડિયો લેક્ચર ચેપ્ટર પૂરા થશે પછી કે SN ચાર પ્રકારનું જોવા મળશે અત્યારે આપણે ખાલી બે પ્રકારનું ડિસ્કસ કરીએ છીએ પહેલું છે SN1 અને બીજું છે SN2 ક્લિયર તો સૌ પ્રથમ આપણે પહેલા વાત કરી લઈએ છીએ કે SN1 કોને કહેવાશે એની અંદર શું થશે અને SN2 તો ચલો
હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી છે, ટાઇટલ લખજો SN1 વિશે. SN1 આનો મતલબ થાય કે એક આણ્વીય, એક આણ્વીય કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, એક આણ્વીય કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. ઇંગ્લિશમાં આને લખીશું આપણે યુનિમોલેક્યુલર ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન રિએક્શન. યુનિમોલેક્યુલર ન્યુક્લિયોફિલિક સબસ્ટિટ્યુશન રિએક્શન. ચલો ખાસ ધ્યાન રાખજો કે આલ્કાઇલ હેલાઇડની પ્રક્રિયા કોઈ પણ ન્યુક્લિયોફાઇલ સાથે કરવામાં આવશે તો એક્સ નું વિસ્થાપન થશે, ન્યુક્લિયોફાઇલ દાખલ થશે. તો શું થઈ જશે? આર એન યુ પ્લસ એક્સ માઇનસ. તો સામાન્ય રીતે જોતા તો એવું જ લાગે છે કે આ વિસ્થાપન પ્રક્રિયા છે. કઈ વિસ્થાપન? કેન્દ્રોરાગી પ્રક્રિયા દ્વારા થાય છે, તો કેન્દ્રોરાગી વિસ્થાપન પ્રક્રિયા. ચલો હવે ધ્યાન રાખજો પ્રક્રિયાનો વેગ એ માત્ર આર એક્સ ઉપર જ આધાર રાખે છે, ન્યુક્લિયોફાઇલ ઉપર આધાર રાખતો નથી. કેમ ન્યુક્લિયોફાઇલ ઉપર આધાર નથી રાખતો? એ ક્રિયાવિધિથી સમજીશું આપણે. તો પ્રક્રિયાનો વેગ ખાલી આર એક્સ ની સાંદ્રતા ઉપર ઘાત કેટલી છે? 1. તો પ્રક્રિયાનો ક્રમ કયો કહીશું આપણે? પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. ચોથા ચેપ્ટર રાસાયણિક ગતિકી ની અંદર જોશો ઉપર 1 છે તો પ્રથમ ક્રમની પ્રક્રિયા થશે. ક્લિયર? હવે ધ્યાન રાખજો ખાસ ક્રિયાવિધિ સમજ્યાની. તો ક્રિયાવિધિ ની અંદર શું થશે? ક્રિયાવિધિ પ્રથમ સ્ટેપમાં, પ્રથમ તબક્કામાં આર એક્સ ની અંદર એક્સ ઉપર આંશિક ઋણ વીજભાર અને એક્સ જોડે જોડાયેલા કાર્બન ઉપર આંશિક ધન વીજભાર, એના કારણે આર પ્લસ પ્લસ એક્સ માઇનસ જોવા મળે છે. આર પ્લસ એટલે કે કાર્બ કેટાયન, આર પ્લસ એટલે કે કાર્બ કેટાયન. હવે આ કાર્બ કેટાયન ની અંદર સેકન્ડ સ્ટેપ ની અંદર શું થશે? આ કાર્બ કેટાયન બીજા કોક ઋણ વીજભારિત પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરશે. તો કાર્બન જોડે ઇલેક્ટ્રોનની ઘનતા ધન વીજભાર હોવાને કારણે ઓછી છે, એટલે કે ધન વીજભાર કેમ છે? ઇલેક્ટ્રોનની ઘનતા ઓછી છે. ઋણ વીજભાર કેમ છે? આની જોડે ઇલેક્ટ્રોનની ઘનતા કેવી છે? વધારે. તો ઋણ વીજભાર શું કરશે? કાર્બન ઉપર પ્રક્રિયા એટેક કરશે. તો શું બનાવી દેશે? આર બોન્ડ એન યુ બની જશે. આ જે તબક્કો ખરો, આ તબક્કો ધીમો હોય છે, જ્યારે આ તબક્કો કેવો હોય છે? ઝડપી હોય છે. આપણને ખ્યાલ છે કે પ્રક્રિયાનો ક્રમ ધીમા તબક્કાને આધારે નક્કી થાય છે. હવે આ બે તબક્કાની અંદર ધીમો તબક્કો કયો છે? તો કે પહેલો તબક્કો ધીમો છે. પહેલા તબક્કાની અંદર શું બને છે? કાર્બ કેટાયન. તો આપણે એવું કહી શકીએ કે પ્રક્રિયાનો ક્રમ કાર્બ કેટાયન પર આધાર રાખે છે. પ્રક્રિયાનો ક્રમ કાર્બ કેટાયન પર આધાર રાખે છે. પ્રક્રિયાનો વેગ કાર્બ કેટાયન પર આધાર રાખશે. જેટલો કાર્બ કેટાયન ઝડપી અને સ્થાયી બને એટલો પ્રક્રિયાનો વેગ ઝડપી હશે. કાર્બ કેટાયન જેટલો ઝડપી બને એટલો પ્રક્રિયાનો વેગ વધુ હશે. ચલો
क्रियाविधि ऊपर थी एटलो तो अपन ने ख्याल आई गयो कि प्रक्रिया दरमियान कार्बोकेटायन बने छे। प्रक्रिया दरमियान शू बने छे? कार्बोकेटायन। तो लखो कि प्रक्रिया नो वेग इज डायरेक्टली प्रोपोर्शनल टू कार्बोकेटायन इन स्थिरता। इज डायरेक्टली प्रोपोर्शनल टू कार्बोकेटायन इन स्थिरता। जेम कार्बोकेटायन इन स्थिरता वधु तेम प्रक्रिया नो वेग वधु। अहीं आगळ खास ध्यान राखजो कार्बोकेटायननी स्थिरता। कार्बोकेटायननी स्थिरता सौ प्रथम तृतीय कार्बोकेटायन, त्यार बाद द्वितीय कार्बोकेटायन, त्यार बाद प्राथमिक कार्बोकेटायन। आ अपने ख्याल छे। आ कोना आधारे नक्की करीशुं आपणे? प्रेरक असर ने आधारे। कोना आधारे लखीशुं आपणे? प्रेरक असर ने आधारे। अब खास ध्यान रखो कार्बोकेटायन स्थिरता नो क्रम लखो। कार्बोकेटायन स्थिरता नो क्रम लखीए छे। आम तो कार्बोकेटायन स्थिरता ना क्रम माटे त्रण असर जवाबदार छे। प्रेरक असर, हाइपरकोन्जुगेशन असर अने सस्पेंडन असर। ए छताय आवडे आपणे जे काम लागवानुं छे सिलेबस नी अंदर, टेक्स्ट बुक नी अंदर जे छे ए जोईए छे आपणे। तो टेक्स्ट बुक नी अंदर ध्यान राखजो सौ प्रथम पीएच એટલે કે બેન્ઝીન રિંગ CH2+ આની સ્થિરતા CH2+ બોન્ડ CH ડબલ બોન્ડ CH2 કરતા કેવી આવશે? વધારે જોવા મળશે। ક્લિયર? ખાસ ધ્યાન રાખજો। હવે આવા બંને ભેગું કરીને એક ક્રમ લખું છું। सौ प्रथम बेंजाइलिक कार्बोकेटायन, त्यार बाद CH2+ बॉन्ड CH डबल बॉन्ड CH2, त्यार बाद तृतीय कार्बोकेटायन, त्यार बाद द्वितीय, त्यार बाद प्राथमिक कार्बोकेटायन। परंतु अपवाद में एक छे, खास ध्यान रखो। अपवाद नी अंदर एक छे के CH3C+ CH3 CH3 आ कार्बोकेटायन स्थिरता बद्धा करता केवी जोवा मळशे? तमने वधारे जोवा मळशे। आ आपणे GOC नी अंदर समझायेलू छे, ए लेक्चर नी अंदर छे, जोई लेजो। हाइपर कॉन्जुगेशन ने कारणे तेमज प्रेरक असर ने कारणे आनी स्थिरता बेन्झाइल कार्बोकेटायन करता पण वधी जशे। तो सौथी वधु स्थिरता ट्राइमिथाइल कार्बोकेटायन ने, त्यार बाद बेंजाइल कार्बोकेटायन, त्यार बाद एलाइलिक कार्बोकेटायन, त्यार बाद तृतीयक, त्यार बाद द्वितीयक, त्यार बाद प्राथमिक कार्बोकेटायन। क्लियर? ओके। तो प्रक्रिया करवा माटे कार्बोकेटायन नी स्थिरता अगत्यनो भाग भजवे छे अहीं आगळ। तो हवे आगळ जोईए शुं थशे। तो जनरली Rx प्लस न्यूक्लियोफाइल गिव्स RNu प्लस X माइनस। हवे जुए उदाहरण। तो उदाहरण नी अंदर CH3Cl प्लस H2O छे। CH3Cl प्लस H2O आपणने आपेलो छे। तो H2O माथी OH माइनस मळशे मने। तो पहला स्टेप में શું થશે? CH3+ બનશે। એ CH3+ OH- સાથે પ્રક્રિયા કરી શું બનાય દેશે? CH3OH। પ્રક્રિયા દરમિયાન છૂટું શું પડશે? અહીંયાથી H+ અને અહીંયાથી Cl-, તો શું છૂટું પડશે? -HCl। બીજી પ્રક્રિયા લખીએ આપણે તો કે CH3CH2Cl H2O प्लस H2O। तो શું બનશે? આપણે અહીં આગળ H2O ની જગ્યાએ H2O ની જગ્યાએ KOH લઈ લઈએ। KOH જલીય માધ્યમમાં એક્યુઅસ। KOH એક્યુઅસ લઈ લઈએ જલીય માધ્યમમાં। તો શું થશે? પહેલા સ્ટેપમાં Cl દૂર થશે, CH3CH2+ બનશે। બીજા સ્ટેપમાં OH- આવશે, અહીં આગળ પ્રક્રિયા કરશે,
OH माइनस ऋण विजभार छे धन विजभार साथे प्रक्रिया करीने शुं बनाई देशे CH3CH2OH અહીંયા થી HCl દૂર નહીં થાય પણ અહીંયા થી શું દૂર કરીશું KCl અહીંયા થી પણ શું દૂર થશે KCl ત્રીજી પ્રક્રિયામાં શું કરીએ આપણે ધ્યાન રાખજો CH3CHCl બોન્ડ CH3 પ્લસ જલીય KOH જલીય KOH તો પહેલા સ્ટેપમાં શું થશે Cl દૂર થાય તો CH3CH પ્લસ CH3 બીજા સ્ટેપમાં OH માઇનસ દાખલ થશે तो निपज तरीके शू बन से CH3CHOHCH3 हवे क्वेश्चन ये छे कि आ त्रण प्रक्रियाओ छे तो आ त्रण प्रक्रियामां सौथी वधु झड़पी प्रक्रिया कई थाय चलो ध्यान राखजो तो जोईने अहींया खबर पड़शे कि प्रक्रिया दरमियान जो SN1 थतु होय तो ओनी बात छे जो SN1 થતું હોય તો કાર્બોકેટાયન બનશે દ્વિતીય કાર્બોકેટાયન પ્રાથમિક કાર્બોકેટાયન 0 ડિગ્રી કાર્બોકેટાયન તો તૃતીય દ્વિતીય કાર્બોકેટાયન ઝડપી બનશે તો 3 પછી 2 અને પછી 1 આગળ જોઈશું આપણે કે 1 અને 2 ને SN1 નહીં કહેવામાં આવે 1 અને 2 ને SN1 તરીકે ગણીશું નહીં એ ક્યારે ખબર પડશે SN2 બને પછી क्लियर ओके अब ध्यान रखो क्वेश्चन ये रीतनो छे कि नीचे नामती कई प्रक्रिया नीचे नामती कई प्रक्रिया SN1 झड़पी आपे छे નીચે ના મધ્ય કઈ પ્રક્રિયા SN1 ઝડપી આપે છે તો પહેલું છે તમારી જોડે CH3CHCl CH3 બીજો ઓપ્શન છે CH2Cl ત્રીજો ઓપ્શન છે CH3CH2Cl અને ચોથો ઓપ્શન છે CH3 બોન્ડ CH ડબલ બોન્ડ CH અહીંયા આગળ CH2Cl કરી દઈએ अगर CH2 जो SN1 पूछे तो सिंपल शू करवानो आपणे हेलोजन ने दूर करीने कार्बोकेटायन बनाओ हेलोजन ने दूर करीने शू कर देवानो आपणे कार्बोकेटायन बनाओ तो आ हेलोजन दूर कर दो कार्बोकेटायन बनी जशे आ हेलोजन दूर कर दईए कार्बोकेटायन बनी जाय आ हेलोजन दूर कर दईए कार्बोकेटायन बनी जाय आ हेलोजन दूर कर दईए कार्बोकेटायन बनी जाय હવે પેલો ક્રમ જુઓ કાર્બોકેટાયનની સ્થિરતાનો ક્રમ એની અંદર બેન્ઝાઇલિક કાર્બોકેટાયનની સ્થિરતા સૌથી વધુ છે ત્યારબાદ જોશો તો એલાઇલિક કાર્બોકેટાયન એટલે કે અહીંયા આગળ 2 આવ સોરી અહીંયા આગળ સી કરો અને અહીંયા આગળ ડી કરશો તો સૌથી પહેલા બી ત્યારબાદ ડી હવે આ દ્વિતીય કાર્બોકેટાયન અને પ્રાથમિક કાર્બોકેટાયન તો શું થશે એ ધેન સી तो SN1 कोना आधार नक्की करीशु आपणे कार्बोकेटायन ने आधारे क्लियर ओके तो सौथी झड़पी कोण आपशे बी आपशे बीजो एक क्वेश्चन लखी आपणे के CH3CH2CH2Cl CH3CHCl CH3 ત્રીજું લખીએ છીએ આપણે કે CH3CCH3CH3Cl SN1 પૂછ્યું છે આપણને તો કાર્બોકેટાયન બનાવવાનો Cl દૂર કરી કાર્બોકેટાયન બનાવો Cl દૂર કરીને કાર્બોકેટાયન બનાવો Cl દૂર કરી કાર્બોકેટાયન બનાવો આ કયો કાર્બોકેટાયન થશે તૃતીય આ કયો થશે દ્વિતીય જ્યારે આ કયો થશે પ્રાથમિક तो જેમ કાર્બોકેટાયન સ્થિરતા વધુ તેમ SN1 પ્રક્રિયાનો વેગ વધુ તો આન્સર શું થશે C B A ક્લિયર ઓકે હવે નોંધ કરીને લખજો જો પ્રક્રિયા દરમિયાન
जो प्रक्रिया दरमियान वधु स्थायी कार्बोकेटायन बनतो होय तो बनावो अने त्यार बाद केंद्र अनुरागी प्रक्रियक जोड़वो। खास समझो, एक उदाहरण आपीए छे आपणे के CH3CH2CH2Cl जलीय KOH अने जो तमने एवं कही दीधुं के SN1 प्रक्रिया ज करावी छे, क्वेश्चन समझो एवं कही दीधुं के SN1 प्रक्रिया ज करावी छे तो ज आंसर आनो थशे, बाकी आ SN2 मां तू ज आवशे। ए क्यारे खबर पड़शे? SN2 भण्या पछी खबर पड़शे। जो SN1 करानुं होय तो पहला स्टेप मां शुं थशे? CH3CH2CH2+ कार्बोकेटायन बनी गयो। परंतु आ कार्बोकेटायन केवो छे? जो जो प्राथमिक कार्बोकेटायन छे। हवे कार्बोकेटायन नी पुनः रचना जोवा मळशे, कार्बोकेटायन नी पुनः रचना जोवा मळे। क्यारे जोवा मळे? बनतो कार्बोकेटायन नी बाजुवाळा कार्बन उपरथी अल्काइल अथवा तो हाइड्रोजन शिफ्ट करावो। तो अहींया बे हाइड्रोजन छे, ए बे हाइड्रोजन मांथी एक हाइड्रोजन आ बाजू लेजो तो शुं थशे? CH3CH3CH3 नेगेटिव पॉजिटिव आवशे, कारण के हाइड्रोजन इलेक्ट्रॉन लई जशे तो कार्बन उपर कयो वीजभार? धन वीजभार। हवे आ जे बने छे ए केवो बने छे? द्वितीयक कार्बोकेटायन। तो आना करता केवो थशे? वधु स्थायी थाय। અને જો વધુ સ્થાયી થાય તો શું થઈ જશે? CH3CH CH3 અને જલીય KOH માંથી OH અહીંયા આગળ દાખલ થાય। પણ આની પછી ક્યારે બનશે ધ્યાન રાખજો ખાસ, જો SN1 આપેલું હોય તો જ। એવું કીધું હોય કે SN1 પ્રમાણે નિપજ લો તો જ આન્સર બનશે, પણ જો કશું જ ના લખ્યું હોય તો પછી આન્સર SN2 ની રીતે જશે, એ આગળ જોઈશું કઈ રીતે। ચલો બીજું એક એક્ઝામ્પલ જોઈ લઈએ। CH3CH CH3CH2Cl जलीय KOH। હવે આ કેસમાં પણ SN1 SN2 બંને પોસિબલ છે, પણ જો SN1 ની રીતે કરાવો તો પહેલા સ્ટેપમાં શું દૂર થશે? ક્લોરીન, તો CH3CH CH3CH2 પર કયો વીજ ભરાય ગયો? પોઝિટિવ પ્રાથમિક કાર્બોકેટાયન। હવે બાજુવાળા કાર્બન ઉપરથી હાઇડ્રોજન પણ દૂર થઈ શકે અને મિથાઇલ પણ દૂર થઈ શકે, તો આપણે શું દૂર કરાઈએ છીએ? હાઇડ્રોજન સ્થાનાંતર કરાવું છું। શું કરાવું છું? હાઇડ્રોજન સ્થાનાંતર। ચલો કેમ હાઇડ્રોજન સ્થાનાંતર થશે? કા તો ચલો એક વખત હાઇડ્રોજન સ્થાનાંતર કરાઈએ અને એક વખત મિથાઇલ સ્થાનાંતર। હાઇડ્રોજન સ્થાનાંતર કરાઈએ તો હાઇડ્રોજન અહીંયાથી અહીંયા જશે તો શું બની જશે? CH3CCH3CH3+ ચાર્જ। જો મિથાઇલ જાય તો શું બનશે? CH3CH CH2CH3 અહીંયા આગળ H અને કયો વીજભાર આવી ગયો? પોઝિટિવ। આ કયો કાર્બોકેટાયન થશે? તૃતીયક। જો અહીંયા કયો કાર્બોકેટાયન થશે? આ દ્વિતીયક। તો કયો કાર્બોકેટાયન વધુ સ્થાયી? આ તો આ નિપજ નહીં બને, અહીંયા શું થશે? નિપજ તરીકે CH3COH CH3 બોન્ડ CH3 આ નિપજ મળશે। કારણ શું? તો કે પ્રાથમિક કાર્બોકેટાયનની સ્થિરતા ઓછી હોવાને કારણે આ સંયોજન સ્થાયી થવા માટે બાજુવાળા કાર્બન ઉપરથી કાં તો હાઇડ્રોજન કાં તો મિથાઇલ સમૂહ મેળવશે, મેળવી અને વધુ સ્થાયી કાર્બોકેટાયન બનશે, ત્યારબાદ કેન્દ્રોનુરાગી પ્રક્રિયક જોડાશે। ક્લિયર? ઓકે, આના હજુ બીજા એક બે એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે। ध्यान रखो, एक एग्जांपल ले लिया आपने कि बेंजीन रिंग नी बाजू में CH2Cl मतलब बेंजाइल क्लोराइड की प्रक्रिया जलीय KOH साथे करेली है, अने जो SN1 कराओ तो तुम्हें
तो पहला स्टेप सीएल दूर थशे अने शुं बनाई देशे कार्ब केटायन। आ कार्ब केटायन पहले थी ज केवो छे भाई स्थायी छे, तो नेक्स्ट स्टेप मां शुं थशे ओएच माइनस आवशे अहींया आगळ जोड़ी जशे तो शुं बनाई देशे आ बेंजाइलिक आल्कोहोल। पण जो आनी आज प्रक्रिया आ रीते संयोजन आपेलू होय बेंजीन रिंग ऊपर CH2CH2Cl અને આની પ્રક્રિયા હવે આપણને જલીય KOH સાથે આપી હોય, આની પ્રક્રિયા જલીય KOH સાથે આપેલી હોય અને જો આપણને એવું કીધું હોય કે SN1 થી નિપજ બનાવો તો પહેલા સ્ટેપમાં Cl દૂર થાય તો શું બનાય દેશે CH2CH2+। આ કાર્બન કેવો છે ભાઈ જુઓ, જો પ્રાથમિક કાર્બન છે તો કાર્બન કેટાયન પણ કેવો થશે પ્રાથમિક કાર્બન કેટાયન, परंतु हाइड्रोजन नु स्थानांतर करावता हाइड्रोजन ना स्थानांतर थी एक हाइड्रोजन अहीं थी अहीं जतो रहेशे तो संयोजन केवो बनी जाय CH+CH3। हवे आ कार्बन के केटायन केवो बन्यो जुओ छो बेंजाइलिक प्लस द्वितीयक स्थिर होवाने कारणे नेक्स्ट स्टेप मां शुं करशे OH- अहीं अटैक करशे तो निपज तरीके शुं बनशे CH OH bond CH3 clear। तो आ रीते आपणे SN1 ની પ્રક્રિયાઓ જોઈ શકીએ છીએ। ચલો તો હવે નોંધ કરી ખાસ લખો, નોંધ કરી લખતા જાઓ SN1। ચલો प्रक्रिया नो क्रम मात्र अल्काइल हेलाइड नी सांद्रता ऊपर अल्काइल हेलाइड नी सांद्रता ऊपर आधार राखे छे, एटले के प्रक्रिया नो क्रम is directly proportional to Rx। હવે જોઈએ આપણે કે પ્રક્રિયા બે તબક્કામાં થાય છે, પ્રક્રિયા કેટલા તબક્કામાં થાય છે બે તબક્કામાં। પ્રથમ તબક્કામાં કાર્બ કેટાયન બને છે जेना आधारे प्रक्रियानो वेग नक्की करी सकाय छे, जेना आधारे प्रक्रियानो वेग नक्की करी सकाय छे क्लियर। तो अहीं आगळ जोयो आपणे के कार्बोकेटायन कई रीते प्रक्रिया करे छे के जेमांथी ऋण बीजभारित प्रक्रिया कार्बोकेटायन ऊपर जोडाशे। तो आज શું જોયું આપણે કે SN1 પ્રક્રિયા કઈ રીતે કરશે, નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે જોઈશું કે કિરાલ કાર્બન હોય તો શું થાય, કિરાલ કાર્બન ની અંદર SN1 કઈ રીતે ક્રિયાવિધિ કરશે એ આપણે નેક્સ્ટ લેક્ચર ની અંદર જોઈશું કે જેની અંદર કિરાલ કાર્બન કોને કહેવાય, કિરાલ કાર્બન હોય તો SN1 પ્રક્રિયા થાય તો કઈ રીતે નિપજ બનશે એ બધાની માહિતી આપણે નેક્સ્ટ લેક્ચર માં જોઈશું।